જેતપુર શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યાને લઈને જેતપુર પીઆઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા જેતપુરના મેઇન બજાર, સ્ટેન ચોક, તીનબત્તી ચોક, ફ્રૂટ માર્કેટ વગેરે વિસ્તારોના દબાણ દૂર કર્યા હતા, જ્યારે ફ્રૂટની લારીવાળાઓએ રસ્તા પર ફ્રૂટ ફેંકી પોલીસનો વિરોધ કર્યો હતો, જેથી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી હતી. અહેવાલ એજાજ બોઘાણી, જેતપુર. આજે સવારથી અમે 9:00 વાગ્યાથી અમારી ટ્રાફિકના માણસો તથા તમામ શહેરના સ્ટાફ સાથે શહેર વિસ્તારમાં ટ્રાફિક નિયમન માટેની આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવતો હોય ટ્રાફિક નિયમન માટેની કાર્યવાહી રાખેલી હતી. મેઇન બજારો પર ચોખ્ખી કરાવેલી હતી, ટ્રાફિકને અડચણ થાય એવા વાહનોને પણ કાર્યવાહી કરી હતી, આસલારીઓ જે ફ્રૂટની લારીઓને પણ સવારમાં કાર્યવાહી કરી હતી. 13 દિવસ સુધી અમે કાર્યવાહીમાં હતા. અમુકને એમ એક્ટના કેસ કર્યા હતા, અમુકને બીપી એક્ટની એનસીઓ આપી હતી. એ કાર્યવાહી અમે પૂર્ણ કરીને ઓફિસે 13:00 આસપાસ આવી ગયા હતા. તે દરમિયાન જાણવા મળેલ કે તરત અમે કે દેવી પૂજક ભૂપતભાઈ કરીને દેવી પૂજક પોતે પોતાના પરિવાર સાથે રોડ ઉપર આવીને આવતા જતા વાહન તમામ રોકાઈ દીધા. ટ્રાફિકને અડચણ થાય તો પોતાની લારીઓને પોતાનો સામાન રાખી અને વિરોધ પ્રદર્શન કરતા, તેથી અમે પોલીસની ટીમ પતાવ પોલીસને પણ પોતે ગેરવર્તન કરે, જેથી તેમણે કાયદેસર કાર્યવાહી માટે અત્યારે પોસ્ટે લાવેલ છે.